કચ્છના મોટા માથાઓની નજર શું કારણથી ગોચર જમીન પર? તલાટી હોય કે મામલતદાર હોય કે નાયબ કલેક્ટર હોય કે પછી કલેક્ટર હોય, તે આવા મોટા માથાઓની જી ગુલામી ક્યારે છોડશે? લેન્ડ ગ્રેબિંગ નામનો કાયદો ફક્ત નામનો જ. કચ્છમાં જાગૃત નાગરિક છે માટે વધી ઘટી પડતર જમીનો અને ગોચર જમીનો સુરક્ષિત છે. જે કામગીરી આ સરકારી બાબુઓને કરવાની હોય છે તે અત્યારે એક જાગૃત નાગરિક કરી રહ્યો છે. તો સરકારી બાબુઓ શું આવા મોટા માથાઓની જી હજુરીમાં જ રચિયા પચિયા રહે છે? નમસ્કાર દર્શક મિત્રો, મા આશાપુરા ન્યૂઝ મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે પક્ષ અને વિપક્ષની. તો મારા પાછળ દર્શકોમાં જોઈ શકો છો આ મીઠી રોડ જે ગાંધીધામ તાલુકાનું ગામ છે, અને સર્વે નંબર તમને જણાવું તો સર્વે નંબર 127 પૈકી 1, 2 સર્વે નંબર 129 પૈકી 1, સર્વે નંબર 130, સર્વે નંબર 131 પૈકી 1, પૈકી 2, પૈકી 4 અને ટાવર્સ પૈકીની જમીન છે મીઠી રોડ ગ્રામ પંચાયતની, જે સર્વે નંબર 573 પૈકી 1, પૈકી 1. આજે આપણે વાત એટલા માટે કરવી છે પક્ષ વિપક્ષની, કારણ કે પક્ષ જે અત્યારે સત્તામાં હોય એ તો ચારે બાજુ દબાણ એના જે હોતા હોય છે એ કરતા હોય છે, પરંતુ આ એક માજી એટલે ભૂતપૂર્વ આપણે કહી શકાય એવા કોંગ્રેસના આગેવાન દ્વારા ટાવર્સ પૈકીની જમીન ઉપર અત્યારે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જાગૃત નાગરિક અત્યારે ખરેખર લડાઈ કરતો હોય તો એક જાગૃત નાગરિક જ લડાઈ કરતા હોય છે, કારણ કે એનાથી આવું બધું નથી જોઈ શકાતું હોતું કે ગૌચરની જમીન હોય અથવા તો જે નદીના જે પ્રવાહ હોય જેનો વળાંક રોકવો, ડાયવર્ટ કરવો. તો આજે જે જાગૃત નાગરિકો હોય છે આ લડાઈમાં એ જ આગળ આવતા હોય છે, એમની પાસેથી આપણે અત્યારે જાણશું શું આખો પ્રકરણ છે, શું આખો મુદ્દો છે અને ક્યારથી એમની આ લડાઈ ચાલુ છે. નવીનભાઈ, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જે મીઠી રોડનું અત્યારે તમારી સામે આખું આવ્યું જમીન કૌભાંડ, એમાં ટાવર્સ પૈકીની જે જમીન છે એ શું આખો મુદ્દો છે, શું પ્રકરણ છે અને કેટલા ટાઈમથી તમારી લડાઈ ચાલુ છે એમાં? સાહેબ, આમાં શું છે, મેં 14/9 લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કરી છે. આ મીઠી રોવરના સર્વે નંબર છે ટાવર્સ પૈકી નંબરે 573 પૈકી 1 પૈકી 1ના. હવે આમાં શું છે, આ જમીન આખી તુલસીબેન સુજાનની જમીન છે. તુલસીબેન સુજાનની જમીન છે 127 પૈકી 1 થી 131 પૈકી સુધી આ તમામ જમીન એની છે. તમામ આ બાઉન્ડ્રી બનાવેલી છે એમને, અને વચ્ચે જે જમીન છે એ ગૌચર જમીન છે, સરકારી જમીન છે, અને વચમાં ભૂખી નદી પસાર થઈ રહી છે. એ જમીન 70 એકર જમીન છે, થોડી ઘણી નથી, 70 એકર જમીન છે. હવે 70 એકર જમીનમાં આ મોટે પાયે એણે કબજો કરી લીધો, ફરતી બાઉન્ડ્રી કરી લીધી, કોલમ બીમવારી પાછી જુઓ તમે નબળી પણ નથી, અને આખી જમીન ઉપર કબજો કરી. અને જેવી મેં ફરિયાદ લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી, જેવો ડેપ્યુટી કલેક્ટરમાં કેસ દાખલ થયો, સીધું એને જાણ થઈ. હવે એને ખબર કે અમારા ઉપર લેન્ડ ગ્રેબિંગ થશે, અને કોંગ્રેસના અગ્રણી હતા પૂર્વ. હવે પછી એને એમ થયું કે વચ્ચે બાઉન્ડ્રીમાં થાંભલા ખોડી અને આ જમીનને અલગ કરવામાં આવી, પોતાના કરતૂતો છુપાવવા માટે થઈને ભાઈ. હવે એના માટે થઈ, અને પાછી કારણ કે ત્યાંના જે આપણે એવિડન્સ પુરાવા આપ્યા છે, ત્યાંના ફોટોગ્રાફ વિડીયોગ્રાફ તમામ આપ્યા છે, અને લેન્ડ ગ્રેબિંગ થવી જોઈએ. અને આવતી મુદત તારીખે હું લેન્ડ ગ્રેબિંગમાં કલેક્ટર કચેરીમાં હાજર રહીશ, અને કલેક્ટર સાહેબને પણ હું કહીશ કે સાહેબ આ જવાબદારી મારી નથી આવતી, સરકાર શ્રીની જવાબદારી આવે. અને બીજું કે આ મામલતદાર શ્રી અને તલાટી શ્રી એની જવાબદારી આવે. નવા પરિપત્ર 17-2 સાહેબ, આ 17-2 નવો પરિપત્ર છે કે સરકાર શ્રીની જમીન ઉપર દબાણ થાય તો મામલતદાર શ્રીની જવાબદારી થાય. બરોબર, આટલું જ કહેવા માગું છું. વાત કરીએ આપણે પક્ષ વિપક્ષની, તો બધાની ભૂમિકા એક જ હોય છે કે ક્યાં પડતર જમીન હોય, ક્યાં ગૌચર જમીન હોય એના ઉપર દબાણો કરવા, એના ઉપર પોતાની માલિકી દર્શાવવી. આ મુદ્દો આખો શું છે, તમારે જાગૃત નાગરિક તરીકે આગળ આવવું પડતું હોય તો? હવે આમાં તો એવું છે કે અત્યારે ત્યાં હોદો હપે અને રાજકારણમાં આવે એટલે પહેલાં તો રાજકારણી જ જમીન દબાવે છે, સમજો, પહેલે રાજકારણી જ કામ છે દબાણ દબાણું. હવે આમાં હવે જો આ લેન્ડ ગ્રેબિંગ કરીએ આપણે એટલે સીધું એને મેસેજ પહોંચી ગયા કે લેન્ડ ગ્રેબિંગ થઈ છે, વચ્ચેથી થાંભલા ખોડી અને પોતાના કરતૂતો છુપાવવા માટે આ બધું પ્લાનિંગ કર્યું છે. કાવતરું એક કહી શકાય, કાવતરું અત્યારે રચવામાં આવી રહ્યું છે. અત્યારે આપણી સાથે વકીલ સાહેબ છે, વકીલ સાહેબથી મકરણા સાહેબથી આપણે જાણશું. મકરણા સાહેબ અત્યારે 156 બેઠક ભાજપને આપી છે, તો એની પણ ક્યાંક લોકો અપેક્ષા રાખતા હોય કે આવા દબાણો ન થાય, એમના બધા કામો થાય, પરંતુ આટલા ખોબે ને ખોબે લોકો મત આપતા હોય છે. તો ખરેખર ધારાસભ્યની કામગીરી શું હોય? ખરેખર ધારાસભ્યએ પોતાને આગળ આવવું જોઈએ, અને જે આવા લોકો જમીનના માફિયાઓ છે અને આ ભૂતપૂર્વ કોંગ્રેસના અગ્રણી હતા, અને એમણે આખું જે આ ગામનું તળાવનું ઓગન હતું, જે ટાવર્સ પૈકીનો જે સર્વે નંબર છે એ સરકારી છે, અને સરકારી જમીનની અંદરથી ભૂખી નદી આ જૂની વર્ષોની પૈકી જમીન હતી. આ બંને જમીનો એની વચ્ચેથી જમીન પસાર થતી હતી, એટલે આ જે સુજાન વેરહાઉસ ગ્રુપ છે એમણે આખી જમીનને ચારો તરફથી એક બાઉન્ડ્રી બનાવી છે, જે તમે જોઈ શકો છો. ચારે તરફથી એના RCC કોલમ ઊભા કરી નાખ્યા છે,
અને ચારે તરફ એના કોલમ દર્શાવીને આખી જમીનની અંદર કવર કરી લીધી છે. અને હવે સરકારશ્રીને અને પ્રશાસનને ગેરમાર્ગે દોરવા માટે એમણે ખાલી આ કાયદાના સંકજામાં ના આવે એટલા માટે ખાલી એક સિમેન્ટના થાંભલા ખોડીને એને અલગ દર્શાવવા માટે ખાલી સરકારને ગેરમાર્ગે દોરવા માટેનો એક કૃત્ય કર્યો છે. અને જો નવીનભાઈનું એવું કહેવું છે કે જો કલેક્ટરને આ રાજકીય પક્ષો હોય અને લાગવગી હોય એમની જો આ લેન્ડ ગેમિંગ દાખલ નાયબ કલેક્ટર દ્વારા કે કલેક્ટર દ્વારા શ્રી નહીં કરવામાં આવે, ખરેખર તો સરકારશ્રીની જ ફરજ છે. 2022ના પરિપત્રમાં સ્પષ્ટ જોગવાઈ છે કે જે વિસ્તારના તલાટી અને મામલતદારે પોતે સરકારશ્રી તરફથી ફરિયાદી બની અને લેન્ડ ગેમિંગ દાખલ કરાવવી જોઈએ. ખરેખર એમણે નથી કર્યો તો પણ એ પણ એક પ્રશાસનના એક મુદ્દો છે કે શું કારણે રાજકીય પક્ષના દબાવના કારણે નથી કરાવતા. અને જો નવીનભાઈનું એવું કહેવું છે એક જાગૃત નાગરિક તરીકે કે જ્યાં પણ કચ્છની અંદર જ્યાં પણ ગૌચરની જમીનો આવેલી છે અને જ્યાં જ્યાં દબાણ આવેલી છે એ અભિયાન ચલાવીને કચ્છનું આખું આહિર યુવા સંગઠન ગૌરક્ષક સંગઠન એમની સાથે છે અને જ્યાં જ્યાં આવા ગૌરક્ષકના જમીનો દબાયેલી હશે એ ખુલ્લી કરાવશે. કોઈ પણ કાયદાની જ્યાં પણ જોગવાઈ પડશે અમે એમની સાથે છીએ અને સાથે રહીને જ્યાં જ્યાં ગૌને રક્ષક બચાવવા જમીન બચાવવા માટે અમે એમની સાથે રહી જમીન બચાવશું. સ્પષ્ટ જોગવાઈ છે કે જે વિસ્તારના તલાટી અને મામલતદારે પોતે સરકારશ્રી તરફથી ફરિયાદી બની અને લેન્ડ ગેમિંગ દાખલ કરાવવી જોઈએ. ખરેખર એમણે નથી કર્યો તો પણ એ પણ એક પ્રશાસનના એક મુદ્દો છે કે શું કારણે રાજકીય પક્ષના દબાવના કારણે નથી કરાવતા. અને જો નવીનભાઈનું એવું કહેવું છે એક જાગૃત નાગરિક તરીકે કે જ્યાં પણ કચ્છની અંદર જ્યાં પણ ગૌચરની જમીનો આવેલી છે અને જ્યાં જ્યાં દબાણ આવેલી છે એ અભિયાન ચલાવીને કચ્છનું આખું આહિર યુવા સંગઠન ગૌરક્ષક સંગઠન એમની સાથે છે અને જ્યાં જ્યાં આવા ગૌરક્ષકના જમીનો દબાયેલી હશે એ ખુલ્લી કરાવશે. કોઈ પણ કાયદાની જ્યાં પણ જોગવાઈ પડશે અમે એમની સાથે છીએ અને સાથે રહીને જ્યાં જ્યાં ગૌને રક્ષક બચાવવા જમીન બચાવવા માટે અમે એમની સાથે રહી જમીન બચાવશું. અને હાલે આ જે દબાણ થયું છે અને જો આના ઉપર લેન્ડ ગેમિંગ નહીં દાખલ કરવામાં આવે તો નવીનભાઈએ એમ કીધું કે જે નામદાર કલેક્ટર સાહેબનો જો હુકમ થશે અને જો લેન્ડ ગેમિંગ નહીં થાય તો નામદાર હાઈકોર્ટમાં પણ આના વિરુદ્ધ હુકમના વિરુદ્ધ જઈ અને હાઈકોર્ટ દ્વારા જઈને પણ લેન્ડ ગેમિંગ દાખલ કરવામાં આવશે. મિત્રો, વાત કરી છે અત્યારે જે આ સર્વે નંબર આખું તમે જોઈ શકો છો, આપણે વાત પણ કરી, પરંતુ શું કારણથી જે નાયબ કલેક્ટર હોય અથવા તલાટી હોય મામલતદાર હોય એના દ્વારા ધ્યાન દોરવામાં નથી આવતું હતું અને આના જ કારણે અત્યારે જે જાગૃત નાગરિક હોય એને આગળ આવવું પડતું હોય છે. ખરેખર ડ્યુટી એમની હોય છે, કામગીરી એમને કરવાની હોય છે. શું તમારું નામ શું છે? ફારૂકભાઈ. ફારૂકભાઈ, શું આ જે આખી ચાલી રહી છે બાબત શું છે? આખી ઘટના તુલસી સુજાનની છે ને, આ દબાણવાળી જમીન છે આખી. દાદ નથી આપતા તો લોકોના જો તમે સેવાના કાર્યો માટે તમે નેતા બનતા હો અને લોકોને દાદ ના આપતા હો તો એ ખરેખર તમે લોકોના લોકસેવક છો કે નહીં? હવે છેલ્લો પ્રશ્ન પૂછીશ, આગળની આપની રણનીતિ શું રહેશે? ભાઈ, હું તો પબ્લિકને એ જ જણાવું છું આપણા મીડિયાના માધ્યમથી કે ક્યાંય પણ કચ્છમાં ગૌચર જમીન દબાણ થયું હોય તો હું ગૌ પ્રેમી તરીકે જો ગૌચર બચાવશું તો જ ગાય બચશે ભાઈ, એ જાહેરમાં કહું છું. અને મારું નામ છે નવીન મ્યાજર મ્યાત્ર આહિર, રહેવાસી ગડપાદર, અને મારા મોબાઈલ નંબર લખી લેજો ભાઈ. ક્યાંય પણ કચ્છમાં ક્યાંય પણ દબાણ થયું હોય તો તમામ ખર્ચ હું પોતે ભોગવવા તૈયાર છું. હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટ જવા માટે મારા મોબાઈલ નંબર લખી લ્યો, 9852210868. રિપીટમાં કહું છું, 9852108668. બરોબર, ધન્યવાદ આપણા મીડિયા માધ્યમથી કે તમે અમારી પાસે આવ્યા અને આ મેટરને તમે આગળ વધારી. મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે લેન્ડ ગ્રેબિંગ થાય છે કે નથી થતી નગર, આનો જ એક આપણે બીજો ભાગ આપણે લેશું. આપણે સામેવાળા પક્ષનો પણ ખુલાસો લેવા માગશું, એ આપે છે નથી આપતું નક્કર. આપણે જરૂરથી અંજાર પ્રાંત કચેરીના જે SDM છે, જે મામલતદાર છે, જે તલાટી છે, એમનો પણ ખુલાસો લેશું કે શું કારણથી આ બાબતમાં ધ્યાન નથી દોરવામાં આવ્યું. અને આગળની જે તારીખ છે એમાં શું નિર્ણય લેવામાં આવે છે એ પણ જણાવશું. તમે પણ મને કમેન્ટ દ્વારા જણાવો કે તમારા આસપાસના જે વિસ્તારમાં આવી રીતનું જે ગૌચર હોય એ દબાણ થયો છે કે નહીં એ જરૂરથી જણાવો. રોહિત ઠક્કર સાથે નીરવ ગોસ્વામી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, મીઠી રોડ, ગુજરાત.